સુધી બહુ ઉપયોગ નથી થયો એ ગઝલોનો. વસંતનો વૈભવ પ્રતીત પણ થવો જોઈએ કે તમારી આંખોનો સિલસિલો છે તમારા દિલકશ દીદાર જેવો, કે તમારી આંખોનો સિલસિલો છે તમારા દિલકશ દીદાર જેવો, કળી કળી પર સવાર જાણે, કળી કળી પર સવાર જાણે અને કળી કળી પર સવાર જાણે, બંનેને તમે લેજો. સવાર એટલે રાઇડિંગ અને સવાર એટલે મોર્નિંગ, બંને અર્થો તમે લેજો અને પછી અર્થ છાયાઓ અંદર કેવી વલયાકારે વિસ્તરે છે એ જોજો. કે તમારી યાદોનો સિલસિલો છે તમારા દિલકશ દીદાર જેવો, કળી કળી પર સવાર જાણે, શરદ પૂનમના તુષાર જેવો. ને મને કોકે કહ્યું છે એવું કે હવા અહીંની નશો કરે છે, કે મને કોકે કહ્યું છે એવું હવા અહીંની નશો કરે છે, મગજમાં જાણે પવન ભરાતો શરાબ ભીના ખુમાર જેવો, કે મગજમાં જાણે પવન ભરાતો શરાબ ભીના ખુમાર જેવો, વને વનોમાં ફરી વળે છે વસંત કેરો વિલાસ ત્યારે, વને વનોમાં ફરી વળે છે વસંત કેરો વિલાસ ત્યારે, રહી રહીને ધ્વનિ પ્રગટતો સરસ્વતીની સિતાર જેવો. કે વને વનોમાં ફરી વળે છે વસંત કેરો વિલાસ ત્યારે, રહી રહીને ધ્વનિ પ્રગટતો સરસ્વતીની સિતાર જેવો, જતા જતા કંઈ પૂછી શકો ના, કે જતા જતા કંઈ પૂછી શકો ના, જતા જતા કંઈ કહી શકો ના, જતા જતા કંઈ પૂછી શકો ના, જતા જતા કંઈ કહી શકો ના, જતા જતા પણ રહી જવાનો હિસાબ ચોખ્ખો ઉધાર જેવો. કે જતા જતા પણ રહી જવાનો હિસાબ ચોખ્ખો ઉધાર જેવો. અને મેં તમને વચન આપ્યું હતું કે મેં આખી શ્રેણી, આખી પરંપરા ગઝલની જણાવવાની તમને, તો એ પરંપરા જણાવું છું. અને એમાં કેવા મહાન મહાન શાયરો થયા છે સાહેબ, એમના નામોલ્લેખ કરવાનો મારો ધર્મ છે. વસંત ઋતુની સાકે કે મરીજ, શૈદા, ચીનુ ને આદિલ, મનોજ, બેફામ, શૂન્ય, ઘાયલ. કેવળ શાયરોના નામથી છંદને જાળવવાનો પ્રયાસ કરવો જોઈએ એટલે મેં કર્યો છે. કેવો સફળ છે તમે નક્કી કરશો. મરીજ, શૈદા, ચીનુ ને આદિલ, મનોજ, બેફામ, શૂન્ય, ઘાયલ, ગઝલની ભવ્ય પરંપરામાં થયો છે શાયર કુમાર જેવો. કે ગઝલની ભવ્ય પરંપરામાં થયો છે શાયર કુમાર જેવો. તમારી યાદોનો સિલસિલો છે તમારા દિલકશ દીદાર જેવો, કળી કળી પર સવાર જાણે, શરદ પૂનમના તુષાર જેવો. મને કોકે કહ્યું છે એવું હવા અહીંની નશો કરે છે, મગજમાં જાણે પવન ભરાતો શરાબ ભીના કુમાર જેવો. એક બીજી ગઝલ છે, જન્મ લેવાના ગુનાસર દડ મજલ લખતો રહ્યો. કે જન્મ લેવાના ગુનાસર દડ મજલ લખતો રહ્યો, ને સફરના હર પડાવે હું ગઝલ લખતો રહ્યો. કે જન્મ લેવાના ગુનાસર દડ મજલ લખતો રહ્યો, ને સફરના હર પડાવે હું ગઝલ લખતો રહ્યો. આપણી વચ્ચે પછી રસ્તાને નામે રણ હતું, કે આપણી વચ્ચે પછી રસ્તાને નામે રણ હતું, હું પછી બસ કાફલાઓની મજલ લખતો રહ્યો. કે હું પછી બસ કાફલાઓની મજલ લખતો રહ્યો, ને છેક ભીતર ક્યાંક તો વિનાશ ચૂવે છે હજી. કે છેક ભીતર ક્યાંક તો વિનાશ ચૂવે છે હજી, એક એવી ધારણા પર હું તરલ લખતો રહ્યો. કે એક એવી ધારણા પર હું તરલ લખતો રહ્યો, ને એ છતાં પણ વાત મારી કોઈને સમજાય નહીં. કે એ છતાં પણ વાત મારી કોઈને સમજાય નહીં, હું સતત મારી યથાશક્તિ સરળ લખતો રહ્યો. હું સતત મારી યથાશક્તિ સરળ લખતો રહ્યો. ને આપણા હોવા વિશે કઈ કેટલા પ્રશ્નો હતા, આપણા હોવા વિશે કઈ કેટલા પ્રશ્નો હતા, એ બધું થાળે પડે એથી ગઝલ લખતો રહ્યો. એ બધું થાળે પડે એથી ગઝલ લખતો રહ્યો. જન્મ લેવાના ગુનાસર દડ મજલ લખતો રહ્યો, ને સફરના હર પડાવે હું ગઝલ લખતો રહ્યો. અને એક ત્રીજી રચના,
ગીત કોઈએ નથી કહ્યું, એટલે મને એવો વિચાર આવે છે કે ગીત કેવું જોઈએ. गायक होते तो यहाँ के क्यों बैठते. એક શેર સરસ હતો એવો મિસ્કિન સાહેબે સરસ મજાની વાત કરી છે. હોઈ શકે પણ એક રણ હતું આપણી વચ્ચે પછી રસ્તાને નામે રણ હતું. ગીત પ્રસ્તુત કરું છું. મેં કોઈની નકલ કરી નથી. નકલ લાગે તો ક્ષમા કરશો. હું કોઈ દિવસ કોઈની નકલ કરતો નથી, એટલે હું કોઈને વાંચતો પણ નથી, મિસ્કિન સાહેબ સિવાય. માછલીએ સહેજ સાજ આંખો મટકાવી પછી દરિયાને પૂછ્યું કે કેમ છે. કે માછલીએ સહેજ સાજ આંખો મટકાવીને પછી દરિયાને પૂછ્યું કે કેમ છે. દરિયાએ હળવેથી આંખો મિચકારી કહ્યું, દરિયો છો, દરિયાની જેમ છે. કે માછલીએ સહેજ સહેજ આંખો મટકાવીને પછી દરિયાને પૂછ્યું કે કેમ છે. દરિયાએ હળવેથી આંખો મિચકારી કહ્યું, દરિયો છો, દરિયાની જેમ છે. માછલી તો તળિયેથી ઉપર આવે ને પછી પડતું મેલે તે છેક નીચે. કે માછલી તો તળિયેથી ઉપર આવે ને પછી પડતું મેલે તે છેક નીચે. દરિયાની છાતીમાં લહેરાતી સળવળ લઈ મોજાઓ આંખડીઓ મીચે. કે દરિયાની છાતીમાં લહેરાતી સળવળ લઈ મોજાઓ આંખડીઓ મીચે ને મોજા તો રોજ રોજ આવે ને જાય, છતાં લહેરો તો એમની એમ છે. કે મોજા તો રોજ રોજ આવે ને જાય, છતાં લહેરો તો એમની એમ છે. દરિયાએ હળવેથી આંખો મિચકારી કહ્યું, દરિયો છો, દરિયાની જેમ છે. ને દરિયાના તળિયેથી અફવાઓ ઉપડે. કે દરિયાના તળિયેથી અફવાઓ ઉપડે ને માછલીને એની મોકાણ. કે દરિયાના તળિયેથી અફવાઓ ઉપડે ને માછલીને એની મોકાણ. આશા આકાંક્ષાઓ અરમાનો સઘળું લઈ